हेलो फ्रेंड्स, आज अपने धोरण 12 विषय अंग्रेजी यूनिट 4 रीड 1 द एडजस्टमेंट लेसन नी एक्सरसाइज જોઈશું, સાથે થોડી પાઠની સમજ પણ મેળવીશું. ही मस्ट हैव बीन व्हाट अबाउट 85 एंड येट ही वुड फाइंड समथिंग टू ग्रम्बल एट एवरीथिंग नानी डीड. તેઓ લગભગ 85 વર્ષના થયા હશે. And yet he would find, something to grumble at everything Nani did. એટલે કે નાની જે કંઈ પણ કરતા હતા એમાં એમને ખામી કાઢવા જોઈતી હતી. He would keep quibbling with her, as if they were two people who had just married in the first flush of love and were still discovering each other. તેઓ નાની સાથે અવારનવાર વાદ વિવાદ કરતા રહેતા. ક્વિબલિંગ એટલે આર્ગ્યુ કરવી, વાદ વિવાદ કરવો. એઝ ઇફ ધે વેર, જાણે કે તેઓ હમણાં જ પરણેલા કપલ હોય અને પ્રથમ દ્રષ્ટિએ પ્રેમ થયો હોય એવી રીતે તેઓ ઝઘડતા હતા. એન્ડ વેર સ્ટીલ ડિસ્કવરિંગ ઈચ અધર, અને તેઓ હજુ પણ એકબીજાની અંદર કંઈક શોધી રહ્યા હોય, કંઈક સમજવાનું બાકી રહી ગયું હોય એવી રીતે વર્તન કરતા હતા. At times, a petty quarrel would push them into long silence. અને ઘણી વખત એમનો આ ઝઘડો એ એમને ખૂબ જ long put in them into long silence. એટલે કે તેઓને મૌનમાં ધકેલી દેતો હતો. They would stop talking to each other for days together. દિવસો સુધી બંને એકબીજા સાથે બોલવાનું બંધ કરી દેતા. When we would try to intervene, all Nana would quip. જો અમે એમાં કોઈ દરમિયાનગીરી કરીએ તો નાના અમને પણ કટાક્ષમાં કહેતા હતા અથવા અમારી સાથે દલીલ કરતા હતા. ઇટ હેપન્સ સન, ઇટ હેપન્સ, ઇટ ટેક્સ ટાઈમ ટુ એડજસ્ટ ટુ ઈચ અધર. દીકરા, એવું તો થાય, આમ તો ચાલ્યા કરે, એકબીજા સાથે અનુકૂલન સાધતા સમય તો લાગે ને, એમ નાના એ લેખકને ઘણીવાર કટાક્ષમાં કહેતા હતા. Question 1. What was not expected from Nana at this age of 85? Answer. Even at this age of 85, Nana used to grumble at everything Nani did. He kept quibbling with her for silly reasons. Question 2. What did a petty quarrel between them result into? Or, what was the result of the petty quarrel between Nana and Nani? Answer. A petty quarrel between Nana and Nani resulted into long silence. They stopped talking to each other for days together. Question 3. Find out the similar words. First, complain, and second, to argue. Answer. First, complain means grumble. And to argue means quibbling. Question 4. Who was about 85 years old? Answer. Nana was about 85 years old. My brother and I were at a very young, impressionable age when our father married a second time. હું અને મારો ભાઈ ખૂબ જ નાના હતા અને ઇમ્પ્રેશનેબલ એજ એટલે કે કોઈનાથી જલ્દી પ્રભાવિત થઈ જતા એવી સંવેદનશીલ ઉંમર પર હતા ત્યારે મારા પિતાજીએ બીજા લગ્ન કર્યા. હી વુડ ઓફન એરોગન્ટલી પરેડ ઇન ટુ ધ હાઉસ વિથ હિઝ ન્યુ વાઇફ. પોતાની નવી પત્ની સાથે વટ પહેર ઘરમાં પ્રવેશતા. મધર વોઝ હેલ્પલેસ, મારી માં નિસહાય હતી એટલે કે મારી મમ્મી આમાં કંઈ જ નથી કરી શકતી. દેર વોઝ નથિંગ શી કુડ ડુ અબાઉટ ઇટ બટ નાની ફાઉટ વિથ હર. તે આ બાબતે કંઈ જ કરી શકતી ન હતી પરંતુ મારી નાની તેની સાથે ઝઘડતી હતી. એન્ડ સ્કૂપ્ડ ધ ટુ ઓફ અસ ઇન ટુ હર આર્મ્સ એન્ડ બ્રોટ અસ ઇન ટુ હર હાઉસ. અમને બંનેને પોતાના હાથમાં લઈને તે તેના ઘરમાં લઈ જતી હતી. એન્ડ સેઈંગ, અને કહેતી હતી, યુ વોન્ટ ટુ રોટ હિયર ડુ સો, તારે અહીં સડવું હોય તો સડ, બટ આઈ એમ નોટ લેટિંગ માય ગ્રાન્ડ ચિલ્ડ્રન
स्टे हियर टू गेट रेस्ट बाय देर स्टेप मदर। पण हूँ अही मारा आ पौत्रों ने तेनी सावकी माँ द्वारा मार खावा माटे नहीं राखू। क्वेश्चन वन, वॉट वॉज द कंडीशन वेरिंग द मदर ऑफ द राइटर फेल्ट हेल्पलेस। आंसर, द राइटर एंड हर मदर वेर यंग, देर फादर मैरिड अ सेकेंड टाइम एंड डिस्प्लेड अरोगंस फॉर द एक्ट। एट दैट टाइम द मदर ऑफ द टू चिल्ड्रन फेल्ट हेल्पलेस। सेकेंड क्वेश्चन, वॉट वॉज नानीज रिएक्शन टू इट। Answer, Nani could not tolerate the second marriage of her son-in-law, so she fought with the newly wedded wife. Then she brought both the grandchildren to her house. She did not want that the children should get ill treatment from the stepmother. He imprisoned himself in the bedroom. Temne potani jatne sayankhand ma band kari didi. We removed a few of Nani's belongings to make the room livable for Nana, but he did not let us cart away Nani's bed. અમે નાનીની કેટલીક ચીજવસ્તુઓ ત્યાંથી હટાવી લીધી. Nani's belongings, નાનીની કેટલીક ચીજવસ્તુઓ અમે ત્યાંથી હટાવી લીધી જેથી નાના માટે એ રૂમ રહેવા લાયક બને. પણ એમણે અમને નાનીનો પલંગ ત્યાંથી ખસેડવા ન દીધો. But he did not let us cart away Nani's bed. Cart away means ત્યાંથી ખસેડી લેવું. પણ તેમણે અમને નાનીનો બેડ ત્યાંથી ખસેડવા ના દીધો. In a dry, hollow, coarse voice, he said, "Let it be. Where else is she going to sleep?" શુષ્ક ઊંડા કર્કશ અવાજે બોલ્યા, તેને એટલે કે પલંગને ત્યાં જ રહેવા દો, નહીં તો એ બીજે ક્યાં સૂઈ જશે. The day we had to take Nani's ashes away for immersion, that day too Nana stayed locked in the room. જે દિવસે અમારે નાનીના અસ્થિનું વિસર્જન કરવા જવાનું હતું, ઇમર્સન એટલે વિસર્જન કરવું. જે દિવસે અમારે નાનીના અસ્થિનું વિસર્જન કરવા જવાનું હતું તે દિવસે પણ નાનાએ પોતાની જાતને રૂમમાં પૂરી રાખી હતી. When I went in, I found him sitting on her bed. જ્યારે હું રૂમમાં અંદર ગયો ત્યારે મેં જોયું કે તેઓ નાનીના પલંગ ઉપર બેઠા હતા. He just touched the urn and said, એમને અસ્થિકુંભને માત્ર સ્પર્શ કર્યો. અર્ન એટલે અસ્થિકુંભને સ્પર્શ કર્યો અને કહ્યું, ટેક હિમ હવે. ઓલ માય લાઈફ હી જસ્ટ કેપ્ટ ફાઇટિંગ વિથ મી. તેણીને અહીંથી લઈ જાઓ, આખી જિંદગી તેણે મારી સાથે ઝઘડતી જ રહી છે. Question 1. Why did Nana refuse to cart away Nani's bed from the bedroom? Answer. After Nani's death, Nana got upset and he wanted to live with all those things with which her memories were associated. So he did not cart away Nani's bed from their bedroom. Second question. What was Nana's reaction when Nani's ashes being taken away for immersion? Answer, when Nani's ashes were being taken away for immersion, Nana just touched the urn and said, take him away, all my life he just kept fighting with me, as if he were Nani himself. જાણે કે તે પોતે નાની હોય એ રીતે કહેતા હતા કે તેને અહીંથી લઈ જાઓ, તે હંમેશા મારી સાથે ઝઘડતા જ રહ્યા છે. આઈ હેડ અ ફ્રેન્ડ ડૉક્ટર કેડી કામલે, અ સાયકાટ્રિસ્ટ, આઈ કોલ્ડ હિમ ઓવર. મારે એક મિત્ર ડૉક્ટર કેડી કામલે, જે મનોચિકિત્સક હતા, મેં એમને ઘરે બોલાવ્યા. હી ટોક્ડ ટુ નાના એટ લેન્થ ફોર આર્સ. એમણે કલાકો સુધી નાના સાથે વાતચીત કરી. Most of the time Nana kept quiet, પણ એમાં ઘણો સમય નાના ચૂપ રહ્યા. He did not answer most of Dr. Kamle's queries.
તેમને ડૉક્ટર કામલેની ઘણી બધી જે ક્વેરીઝ હતી, પ્રશ્નો હતા, એના જવાબ આપ્યા નહીં. બટ વેન હી ડીડ, હી સ્પોક લાઈક અ નાના નોર્મલી ડીડ એન્ડ ઇન હિઝ ઓન વોઇસ. પરંતુ એમણે જ્યારે પણ જવાબ આપ્યા, તેઓ જે સામાન્ય રીતે નાના બોલતા હતા તે રીતે તેમના પોતાના અવાજમાં જ જવાબ આપ્યા. સમથિંગ એલ્સ બીકમ એવિડન્ટ ટુ વન ઓફ ધ ન્યુમરસ ક્વેશ્ચન્સ ધેટ ડોક્ટર કામલે આસ્ક્ડ હિમ. હી સેડ, ધીસ ઓનલી શી કેન આન્સર. આઈ વિલ આસ્ક હર વેન શી કમ્સ. બીજું કંઈક પણ સ્પષ્ટ થયું. ડોક્ટર કામલે પૂછેલા એમાંના એક પ્રશ્નના પ્રત્યુત્તરમાં એમણે કહ્યું, આનો જવાબ માત્ર તેણી એટલે કે નાની જ આપી શકશે. તેણી જ્યારે આવશે ત્યારે હું તેને પૂછી લઈશ. ક્વેશ્ચન 1, હુ વોઝ અ સાયકાટ્રિસ્ટ? આન્સર, ડોક્ટર કામલે વોઝ અ સાયકાટ્રિસ્ટ. સેકન્ડ ક્વેશ્ચન, ડીડ નાના આન્સર મોસ્ટલી? આન્સર, નો, નાના ડીડ નોટ આન્સર મોસ્ટલી. ક્વેશ્ચન 3, વેન ડીડ ડોક્ટર કામલે આસ્ક ક્વેશ્ચન્સ ટુ નાના? વોટ હી સેડ? આન્સર, વેન ડોક્ટર કામલે આસ્ક ક્વેશ્ચન ટુ નાના, હી સેડ, ધીસ ઓનલી શી કેન આન્સર, આઈ વિલ આસ્ક હર વેન શી કમ્સ. આઈ ડ્રોવ ધ ગુડ ડોક્ટર બેક ટુ હિઝ હોમ. હું આ સારા અને ભલા ડોક્ટરને તેમના ઘરે લઈ ગયો. હી સેડ ધેટ નાના વોઝ સફરિંગ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. તેમણે કહ્યું કે નાનાએ એક પ્રકારના ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડરથી પીડાય છે. ધ કન્ડિશન વોઝ ડિટેલ અન્ડરસ્ટુડ, હી સેડ, એન્ડ ધેર વોઝ નો શ્યોર ક્યોર ફોર ઇટ. આ સ્થિતિ સમજવી સહેલી નથી, તેમણે ઉમેર્યું, અને તેનો કોઈ ચોક્કસ ઇલાજ નથી એમ પણ કહ્યું. હી સેડ, વી વિલ કીપ એટ ઇટ, ડુ અવર બેસ્ટ. આપણે યથાસ્થિતિ એટલે કે જેમ છે તે જાળવવા આપણો શ્રેષ્ઠ પ્રયત્ન કરીશું. બટ એટ યોર નાનાસ એજ ધેટ કાઇન્ડ ઓફ રિકવરી ઇઝ નિયરલી ઇમ્પોસિબલ. પરંતુ તમારા નાનાની આ ઉંમરે એ પ્રકારની જે રિકવરી છે, રોગ મુક્તિ છે, એ લગભગ અશક્ય છે. ક્વેશ્ચન 1, વોટ વોઝ ધ ડોક્ટર્સ એક્ઝામિનેશન રિપોર્ટ? આન્સર, ધ ડોક્ટર ટોક્ડ એટ લેન્થ વિથ નાના એન્ડ ડિરાઇવડ ધેટ હી વોઝ સફરિંગ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. સેકન્ડ ક્વેશ્ચન, વોટ વોઝ ધ ડોક્ટર્સ ફાઇનલ સરમાઇઝ રિગાર્ડિંગ નાનાઝ ડિસઓર્ડર? આન્સર, ધ ડોક્ટર સરમાઇઝડ ધેટ દેર વોઝ નો શ્યોર ક્યોર ફોર નાનાઝ ઇલનેસ. એટ ધીસ એજ રિકવરી ઇઝ નિયરલી ઇમ્પોસિબલ. સરમાઇઝ એટલે કે ડોક્ટરનું અંતિમ તારણ શું હતું એવું અહીંયા પ્રશ્ન કહેવા માગે છે. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો. Please like, share and subscribe our channel.